વેલકમ ટુ વન એન્ડ ઓનલી 100% સક્સેસ યુટ્યુબ ચેનલ। તો ફ્રેન્ડ્સ, અમે યુટ્યુબની સાથે સાથે ટેલિગ્રામ, ફેસબુક અને વોટ્સઅપ જેવી સોશિયલ મીડિયા ઉપર પણ વર્ક કરીએ છીએ। તો આ બધા જની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાં જઈને તમે જોઈન કરી શકો। તો કેમ છો મિત્રો? આશા રાખું છું કે તમે બધા સારા હશો, સ્વસ્થ હશો અને મજામાં હશો। તો મિત્રો, આપણે વાત કરીએ છીએ શેની? તો પૂછાયેલા પ્રશ્નોની। તો પૂછાયેલા પ્રશ્નોના તમે પહેલાંના વિડીયો ન જોયા હોય તો એ તમને ક્યાં? અહીંયા આઈ બટનમાં જોવા મળશે, ત્યાં જઈને તમે જોઈ શકો છો અને ગમે તો એક લાઇક, શેર અને કમેન્ટ પણ કરી શકો છો। તો ચાલો મિત્રો, આપણે શરૂઆત કરીએ પૂછાયેલા પ્રશ્નોની સિરીઝના આ આગળના વિડીયોની। તો શરૂઆત કરીએ 532માં ક્વેશ્ચનથી। તો આવો ક્વેશ્ચન કંઈક આવો છે કે દૂધ ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? તો ગુજરાતનું સ્થાન કેટલામું છે મિત્રો? 5મું છે। તો આ બાબત ધ્યાનમાં રાખજો। ત્યારબાદ મધુર ડેરી ક્યાં આવેલી છે? તો મધુર ડેરી મિત્રો ક્યાં આવેલી છે? ગાંધીનગર ખાતે આવેલી છે। કઈ ડેરી? તો મધુર ડેરી ક્યાં આવેલી છે? જે ગાંધીનગર ખાતે આવેલી છે। પૂછાઈ ગયેલું છે, યાદ રાખતા જજો, કારણ કે આવું જ હવેની એક્ઝામોમાં આવે છે અને થોડુંક ડીપમાં આવે છે મિત્રો, આ પણ બાબત ધ્યાનમાં રાખજો। દૂધ સરિતા ડેરી ક્યાં આવેલી છે? તો દૂધ સરિતા ડેરી મિત્રો ક્યાં આવેલી છે? ભાવનગર ખાતે આવેલી છે। ક્યાં આવેલી છે? દૂધ સરિતા ભાવનગર ખાતે। ત્યારબાદ દૂધ સાગર ડેરી, તો દૂધ સાગર ડેરી ક્યાં આવેલી છે? એ મહેસાણામાં આવેલી છે। ક્યાં આવેલી છે મિત્રો? મહેસાણામાં આવેલી છે। ફરીવાર મધુર ડેરી પૂછાય તો ગાંધીનગર, દૂધ સરિતા પૂછાય તો ભાવનગર, દૂધ સાગર પૂછાય તો મહેસાણા। ત્યારબાદ દૂધ ધારા, તો મિત્રો એ ભરૂચ ખાતે આવેલી ડેરી છે। ક્યાં આવેલી છે? ભરૂચ ખાતે। કઈ મિત્રો? દૂધ ધારા ડેરી ક્યાં આવેલી છે? ભરૂચ ખાતે આવેલી છે। મોસ્ટ એમપી પૂછવા લાયક છે, એટલા માટે જ હું મિત્રો ભણાવું છું। ત્યારબાદ માધાપર ડેરી ક્યાં આવેલી છે? કચ્છ ખાતે। અને કચ્છમાં કઈ જગ્યાએ એવું પૂછાય તો ભુજ ખાતે। તો આ બંને યાદ રાખજો, ભુજ ક્યાં આવેલું છે? કચ્છ ખાતે। મિત્રો, આ ડેરીઓ પણ પૂછાય છે, એટલા માટે જ હું તમને ભણાવું છું, કારણ કે આ પૂછાયેલા પ્રશ્નોની સિરીઝ છે। અને હા મિત્રો, બીજા પણ વિડીયો તમારે જોવા હોય તો તમે ચેનલમાં પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો, ત્યાં તમને અલગ અલગ વિષયના વિડીયો તમને જોવા મળશે। આપણે વાત કરતા હતા 538મો ક્વેશ્ચન જોઈએ તો ગોપાલ ડેરી ક્યાં આવેલી છે મિત્રો? યસ, તમે ગોપાલનું બધું જ ખાઓ છો, જે ક્યાંથી નીકળે છે? તો રાજકોટમાંથી નીકળે છે। ક્યાંથી મિત્રો? તો ગોપાલ ડેરી ક્યાં આવેલી છે? રાજકોટ ખાતે આવેલી છે। તો આ બાબત ધ્યાનમાં રાખજો। ત્યારબાદ એનડીડીબીનું પૂરું નામ મિત્રો, આ એનડીડીબીનું પૂરું નામ પૂછાઈ ગયું કોન્સ્ટેબલની એક્ઝામમાં, એનું ફૂલ ફોર્મ થાય છે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ। ફરીવાર એનડીડીબીનું ફૂલ ફોર્મ શું થાય છે? નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ। એની સ્થાપના ક્યારે થઈ, કઈ સાલમાં થઈ? તો 1965, 1965, 1965માં શેની સ્થાપના થઈ? એનડીડીબી, નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ। યાદ રાખજો મિત્રો, પૂછવા લાયક છે એટલા માટે। આગળ વધીએ, ભારતનું મીઠાના ઉત્પાદનમાં કયું સ્થાન છે? તો 3જું સ્થાન છે। કેટલામું છે મિત્રો? 3જું સ્થાન છે। ત્યારબાદ ખારા ઘોડા શેના માટે જાણીતું છે? તો ખારા ઘોડા મિત્રો મીઠાના ઉત્પાદન માટે જાણીતું છે। શેના માટે? ખારા ઘોડા જાણીતું છે તો મીઠાના ઉત્પાદન માટે જાણીતું છે મિત્રો, યાદ રાખજો, પૂછાઈ ગયેલું છે એટલા માટે। ત્યારબાદ અકીકના ઉત્પાદનમાં ગુજરાતમાં રાજ્યનો ક્રમ ભારતમાં કેટલામો છે? ફરીવાર મિત્રો, ક્વેશ્ચન કંઈક આવો છે કે અકીકના ઉત્પાદન ગુજરાતમાં ગુજરાત રાજ્યનો ક્રમ ભારતમાં કેટલામો છે? તો અકીકના ઉત્પાદનમાં ભારત પ્રથમ ક્રમે આવે છે, ફર્સ્ટ નંબર ઉપર આવે છે મિત્રો, યાદ રાખજો। ત્યારબાદ એશિયામાં ફ્લોરસ્પાર્સના ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ કેટલામો છે? તો એશિયામાં ફ્લોરસ્પાર્સના ઉત્પાદનમાં મિત્રો પ્રથમ નંબર ઉપર છે। કેટલામાં? ફર્સ્ટ ક્રમ ઉપર છે। ત્યારબાદ બોક્સાઇટના ઉત્પાદનમાં ગુજરાતનો ભારતમાં ક્રમ કેટલામો છે? તો પ્રથમ, એમાં પણ ફર્સ્ટ નંબર ઉપર છે। ત્યારબાદ કેલ્સાઇટના ઉત્પાદનમાં ગુજરાતનો ભારતમાં ક્રમ કેટલામો છે? તો કેલ્સાઇટના ઉત્પાદનમાં પૂછું મિત્રો તો એનામાં કેટલો છે? બીજો ક્રમ છે, બીજા સેકન્ડ નંબર ઉપર છે મિત્રો, યાદ રાખજો। ત્યારબાદ ડોલોમાઇટના ઉત્પાદનમાં ગુજરાતનો ભારતમાં ક્રમ કેટલો છે? તો ડોલોમાઇટના ઉત્પાદનમાં મિત્રો કેટલામો છે? 3જો નંબર છે, થર્ડ નંબર ઉપર છે। ત્યારબાદ ઉત્તમ પ્રકારનો કોલસો ક્યાંથી નીકળે છે અને કયો છે? તો ઉત્તમ પ્રકારનો કોલસો મિત્રો એન્થ્રેક્સાઇટ છે। કયો છે? એન્થ્રેક્સાઇટ છે મિત્રો, આ યાદ રાખજો કારણ કે પૂછાઈ ગયું છે।
ત્યારબાદ આરસ ક્યાંથી મળે છે? તો આરસ મિત્રો અંબાજીથી મળે છે, યાદ રાખજો. હવે મિત્રો તમને આ પણ પૂછાય કે અંબાજી ક્યાં આવેલું છે? તો અંબાજી મિત્રો ક્યાં આવેલું છે? તમારે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનું છે. અને મિત્રો કમેન્ટ કરો, હું તમને કહું છું વારંવાર, કારણ કે તમે કમેન્ટ કરશો તો તમને યાદ રહેશે અને તમે લખી શકશો એક્ઝામમાં, એટલા માટે. આગળ વધીએ. ગ્રેફાઇટના ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ કેટલામો છે? તો ગ્રેફાઇટના ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ કેટલામો છે? ત્રીજો છે મિત્રો. કેટલામો છે? ત્રીજો છે. ત્યારબાદ શીશુ જસત તાંબુ ક્યાંથી મળે છે? તો મિત્રો દાતા, અને જે ક્યાં આવેલું છે? બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. ફરીવાર શીશુ જસત તાંબુ ક્યાંથી મળે છે? તો આ મિત્રો દાતામાંથી મળે છે, જે ક્યાં આવેલું છે? બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ લુણેજ ક્યાં આવેલું છે? તો મિત્રો લુણેજ એ આણંદ ખાતે આવેલું છે. અને આ પૂછાઈ ગયું મિત્રો, લુણેજ ખાતે શું આવેલું છે? શેની ફેક્ટરી છે? શું કામ થાય છે ત્યાં? એ તમારે મને ગોતીને કહેવાનું છે. લુણેજમાંથી ખનિજ તેલ અને કુદરતી વાયુ ક્યાંથી મળ્યા? કઈ સાલમાં મળ્યા? તો સાલવાળી યાદ રાખવાની, 1958. મિત્રો મેં તમને જે કમેન્ટમાં જવાબ લખવાનો કીધો એનો જ સવાલ બની ગયો છે. તે લુણેજમાંથી ખનિજ તેલ અને કુદરતી વાયુ મળે છે કઈ સાલમાં? આ પણ યાદ રાખજો, 1958ની સાલમાં. ત્યારબાદ પેટ્રોકેમિકલ બંદર ક્યાં આવેલું છે? તો હજીરા. અને કયા જિલ્લામાં? તો સુરત જિલ્લામાં પેટ્રોકેમિકલ બંદર આવેલું છે, હજીરા, સુરત. ત્યારબાદ પ્રવાહી કેમિકલ બંદર કયું છે મિત્રો? દહેજને પ્રવાહી કેમિકલ બંદર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો મેં તમને આ પણ પૂછ્યું હતું કે દહેજ ક્યાં આવેલું છે? તમે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કર્યું હતું મિત્રો, મને યાદ છે. આગળ વધીએ. પાઇપલાઇન હાઈ ગેસ પૂરો પાડનાર પ્રથમ રાજ્ય? તો મિત્રો આ પાઇપલાઇન દ્વારા હાઈ ગેસ પૂરો પાડનાર પ્રથમ રાજ્યનો શ્રેય કોને જાય છે? ગુજરાતને શ્રેય જાય છે આનું. ત્યારબાદ પાઇપલાઇન પ્રથમ કયા જિલ્લામાં નાખવામાં આવી? તો ગુજરાતના વડોદરા ખાતે નાખવામાં આવી હતી, યાદ રાખજો મિત્રો. ત્યારબાદ ઉત્તર ગુજરાતના કેટલા જિલ્લા છે મિત્રો? ઉત્તર ગુજરાતના 6 જિલ્લા છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના 8 જિલ્લા છે અને દક્ષિણ ગુજરાતના 7 જિલ્લા છે. તો મિત્રો તમારે ઊંધો 786 ક્રમ યાદ રાખવાનો, જેથી કરીને તમને યાદ રહી જાય કે આ ઉત્તર છે, આ મધ્ય છે અને આ દક્ષિણ છે. તો આવી રીતે તમે યાદ રાખી શકો છો. સૌરાષ્ટ્રના જિલ્લા કેટલા છે? તો સૌરાષ્ટ્રના 11 જિલ્લા છે. કેટલા જિલ્લા છે મિત્રો? 11 જિલ્લા સૌરાષ્ટ્રના છે. ત્યારબાદ ભદ્રમના લેખક? તો ભદ્રમના લેખક કોણ છે? રમણભાઈ નીલકંઠ. કોણ છે મિત્રો? રમણભાઈ નીલકંઠ. કઈ કૃતિ? ભદ્રમના લેખક કોણ છે? રમણભાઈ નીલકંઠ. ત્યારબાદ 7 પગલા આકાશમાં? તો આના લેખક કોણ છે? કુંદનિકા કાપડિયા. કોણ છે? કુંદનિકા કાપડિયા. કઈ કૃતિ? 7 પગલા આકાશમાં. ત્યારબાદ એક ઉંદર અને જદુનાથ, એના લેખક કોણ છે મિત્રો? તો લાભશંકર ઠાકર. કોણ છે મિત્રો? લઘરો, જેનું નામ છે લાભશંકર ઠાકર. કઈ કૃતિ? તો એક ઉંદર અને જદુનાથ. ત્યારબાદ લીલુડી ધરતીના લેખક કોણ છે? તો ચુનીલાલ મડિયા. કોણ છે? ચુનીલાલ મડિયા. કઈ કૃતિ? લીલુડી ધરતી. ત્યારબાદ કાશ્મીરનો પ્રવાસના લેખક કોણ છે? તો કલાપી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. સુરતાની વાડીનો મીઠો મોરલો એટલે કલાપી. ત્યારબાદ આગગાડીના લેખક કોણ છે? તો ચંદ્રવદન ચિમનલાલ મહેતા. કોણ છે? આગગાડીના લેખક ચંદ્રવદન મહેતા. ત્યારબાદ અમૃતાના લેખક કોણ છે? તો રઘુવીર દલસિંહ ચૌધરી. કોણ છે? રઘુવીર દલસિંહ ચૌધરી. શેના? અમૃતાના લેખક છે. ત્યારબાદ અગ્નિકુંડમાં ખીલેલું ગુલાબ? તો અગ્નિકુંડમાં ખીલેલું ગુલાબ, આની રચના કોના દ્વારા થઈ? તો નારાયણભાઈ દેસાઈ. કોના દ્વારા? નારાયણભાઈ દેસાઈ. મિત્રો આ નારાયણભાઈ દેસાઈ અને મહાદેવભાઈ દેસાઈ, એના વચ્ચે શું સંબંધ છે મિત્રો? આ પૂછાઈ ગયું. તો આના બંને વચ્ચેનો સંબંધ મને તમારે કમેન્ટ સેક્શનમાં કહેવાનો છે. ત્યારબાદ માણસાઈના દીવા? તો માણસાઈના દીવા કોણ મિત્રો કહેવાના? તો ઝવેરચંદ કાલિદાસ મેઘાણીજી કહેવાના માણસાઈના દીવા. આગળ વધીએ. કરણ ઘેલો? તો આ કોની કૃતિ છે મિત્રો? સોરી મિત્રો, ક્યારેક બોલવામાં મિસ્ટેક થઈ જાય. કરણ ઘેલો આ કોની કૃતિ છે? તો નંદશંકર મહેતાની છે. કોની છે? નંદશંકર મહેતાની છે. જેમાં કર્ણદેવ વાઘેલા વિશેની વાત કરી છે મિત્રો, એનો વિશે તમને ખ્યાલ હશે. આગળ વધીએ. સુમોળી ક્રાંતિના લેખક કોણ છે? તો કિશોરલાલ
મશરૂવાલા, કોણ છે? કિશોરલાલ મશરૂવાલા. ત્યારબાદ મિથ્યાભિમાન, એના લેખક કોણ છે? દલપતરામ, કોણ છે? દલપતરામ. રેતીની રોટલી જ્યોતિન્દ્ર દવે, કોણ છે? રેતીની રોટલી જ્યોતિન્દ્ર દવે. ત્યારબાદ પાટણની પ્રભુતા, તો કનૈયાલાલ માણેકલાલ મુનશી, કોણ છે એના રચયિતા? પાટણની પ્રભુતા કનૈયાલાલ માણેકલાલ મુનશી. ત્યારબાદ સોક્રેટિસના લેખક કોણ છે? તો મનુભાઈ રાજારામ પંચોળી, કોણ છે? મનુભાઈ રાજારામ પંચોળી. ત્યારબાદ લોહીની સગાઈ, તો એના રચયિતા કોણ છે? ઈશ્વર પેટલીકર, કોણ છે? ઈશ્વર પેટલીકર. ત્યારબાદ હિન્દ સ્વરાજના લેખક કોણ છે? તો એના લેખક છે મિત્રો ગાંધીજી, કોણ છે? હિન્દ સ્વરાજ પુસ્તકના લેખક કોણ છે? ગાંધીજી છે. ત્યારબાદ હિમાલયનો પ્રવાસ, તો એના લેખક કોણ છે? કાકા સાહેબ કાલેલકર, કોણ છે? કાકા સાહેબ કાલેલકર. ત્યારબાદ અમદાવાદનો ઇતિહાસ, તો એના રચયિતા કોણ છે? મગનલાલ વખતચંદ, કોણ છે? મગનલાલ વખતચંદ. આમાં કન્ફ્યુઝ ન થતા મિત્રો, હિમાલયનો પ્રવાસ આવે તો કાકા યાદ રાખવાના અને અમદાવાદનો પ્રવાસ યાદ આવે તો મગન યાદ રાખવાનું. તો આવી રીતે તમે યાદ રાખી શકો છો. અલગ અલગ ટ્રીક હોય મિત્રો, તમને જેમ યાદ રહે તેમ તમારે ખાલી યાદ રાખતું જવાનું રહે. કાનહડદેવ પ્રબંધ, તો એના રચયિતા કોણ છે? પદ્મનાભ, કોણ છે મિત્રો? પદ્મનાભ છે. આંગળિયાત, તો આંગળિયાત કૃતિના રચયિતા કોણ છે? જોસેફ મેકવાન, કોણ છે મિત્રો? જોસેફ મેકવાન. ત્યારબાદ મળેલા જીવ, એના રચયિતા કોણ છે? તો પન્નાલાલ પટેલ, કોણ છે? પન્નાલાલ પટેલ. ત્યારબાદ ડીમ લાઇટ, તો રઘુવીર દલસિંહ ચૌધરી, કોણ છે? રઘુવીર દલસિંહ ચૌધરી. ત્યારબાદ સિંધુડો, તો મિત્રો ઝવેરચંદ કાલિદાસ મેઘાણીજી, એના રચયિતા છે સિંધુડો. લક્ષ્મી, તો લક્ષ્મી મિત્રો દલપતરામ દ્વારા લખાયેલું એક નાટક છે. વડવાનલ, તો ધીરુબેન પટેલ, વડવાનલ કોના દ્વારા લખાયેલી કૃતિ છે? આવું પૂછાય તો ધીરુબેન પટેલ દ્વારા લખાયેલી આ એક કૃતિ છે. ત્યારબાદ આગળ વધીએ. મારી હકીકત, તો નર્મદ દ્વારા, અને આ મારી હકીકત શું છે મિત્રો? આવું પૂછાય તો એ આત્મકથા છે. શું છે? આત્મકથા છે. ત્યારબાદ ભટ્ટનું ભોપાળું, તો નવલરામ પંડ્યા દ્વારા લખાયેલું છે. કોના દ્વારા? નવલરામ પંડ્યા દ્વારા. કયું? ભટ્ટનું ભોપાળું. ત્યારબાદ આગળ વધીએ તો ગુજરાતનો ઇતિહાસ, તો પ્રાણલાલ એદલજી ડોસા દ્વારા લખાયેલું આ પુસ્તક છે. કયું? ગુજરાતનો ઇતિહાસ. કોના દ્વારા? પ્રાણલાલ એદલજી ડોસા દ્વારા લખાયેલું છે. સાપના ભારા, કયા મિત્રો? સાપના ભારા, તો ઉમાશંકર જેઠાલાલ જોશી દ્વારા લખાયેલું છે. અને મિત્રો હું આખા નામ એટલા માટે બોલું છું કારણ કે પૂરા નામ આપો, લેખકોના પૂરા નામ આપો, આવું પૂછાય છે MCQમાં, એટલા માટે મિત્રો. આગળ વધીએ. ધરતીનું લૂણ, તો એની રચના કોની કરી? તો સ્વામી આનંદ દ્વારા લખાયેલું આ એક કૃતિ છે, રચના છે ધરતીનું લૂણ, સ્વામી આનંદ. ત્યારબાદ યુગવંદના મિત્રો કોના દ્વારા લખાયેલી છે? તો ઝવેરચંદ કાલિદાસ મેઘાણી. અને તમે જાણો છો એનું ગીત કયો છે મિત્રો? હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. તો મિત્રો આ યુગવંદનામાંથી લેવામાં આવેલું કાવ્ય છે, યાદ રાખજો, પૂછાઈ ગયું છે એટલા માટે. ભારેલો અગ્નિ, તો ર.વ. દેસાઈ આ એના રચયિતા છે. ત્યારબાદ રાયનો પર્વત, તો રમણભાઈ નીલકંઠ, કોણ છે? રાયનો પર્વતના રચયિતા રમણભાઈ નીલકંઠ. ત્યારબાદ માધવ ક્યાંય નથી મધુબનમાં, તો હરીન્દ્ર દવે દ્વારા લખાયેલી આ એક કૃતિ છે, માધવ ક્યાંય નથી મધુબનમાં. ત્યારબાદ કુસુમમાળા, તો નરસિંહરાવ દિવેટિયા દ્વારા લખાયેલી છે. કોના દ્વારા? નરસિંહરાવ દિવેટિયા, કુસુમમાળા. ત્યારબાદ માનવીની ભવાઈ, તો માનવીની ભવાઈ કોના દ્વારા? પન્નાલાલભાઈ પટેલ દ્વારા લખાયેલું છે. ત્યારબાદ ભારતીય વિદ્યાભવનની સ્થાપના કોણે કરી? તો મિત્રો ભારતીય વિદ્યાભવનની સ્થાપના કનૈયાલાલ માણેકલાલ મુનશી, કમા મુનશી દ્વારા કરવામાં આવેલી છે. ત્યારબાદ ગુજરાત સાહિત્ય અકાદમીનું મેગેઝિન કયું છે? તો શબ્દ સૃષ્ટિ. કયું છે મિત્રો? શબ્દની સૃષ્ટિ. કોનું છે? ગુજરાત સાહિત્ય અકાદમીનું મેગેઝિન છે. ત્યારબાદ ગુજરાત સાહિત્ય પરિષદનું મેગેઝિન પૂછાય તો પરબ છે. કયું છે મિત્રો? પરબ એ ગુજરાત સાહિત્ય પરિષદનું મેગેઝિન છે. ત્યારબાદ ગુજરાતનો નાથ, તો કમા મુનશી એટલે કે કનૈયાલાલ માણેકલાલ મુનશી દ્વારા લખાયેલી આ કૃતિ છે. કઈ? ગુજરાતનો નાથ. ત્યારબાદ સમૂળી ક્રાંતિ, તો કિશોરલાલ મશરૂવાલા, એની વાત કરી મિત્રો. પ્રસન્ન ગઠરિયા, તો પ્રસન્ન ગઠરિયા મિત્રો વિનોદ ભટ્ટ દ્વારા લખાયેલી કૃતિ છે. ફરીવાર પ્રસન્ન ગઠરિયા, તો કોના દ્વારા? વિનોદ ભટ્ટ દ્વારા લખાયેલી કૃતિ છે. ત્યારબાદ મીરાબાઈ શેને માટે જાણીતા છે? તો મીરાબાઈના પદો વખણાય છે. શું વખણાય? પદ વખણાય છે.
ત્યારબાદ નરસિંહ મહેતા શેના માટે જાણીતા છે? તો એના મિત્રો પ્રભાતિયા વખણાય છે અને જે સવારે 4 વાગ્યાની આજુબાજુ સાંભળી શકાય છે. આવું પણ એક લોકમાન્યતા છે, એટલા માટે યાદ રાખજો. ત્યારબાદ દયારામની શું વખણાય? તો દયારામની મિત્રો ગરબી વખણાય. શું વખણાય? ગરબી વખણાય. ત્યારબાદ શામળ, તો શામળનું શું વખણાય? તો પદ્યવાર્તા. પદ્યવાર્તા કોની? શામળની વખણાય છે. તો મિત્રો આ હતો એક નાનો એવો પૂછાયેલા પ્રશ્નોનો વિડીયો, અને આવા વિડીયો જોવા માટે બન્યા રહો અમારી ચેનલમાં. અવનવા વિડીયો સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઉં.